હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 14મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા તમને એક પ્રશ્ન પૂછીશ લાસ્ટ વિડીયોમાંથી, જેનો આન્સર આપ સૌએ કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. માત્ર તમારે આન્સર નથી લખવાનું, જેટલું પણ લાસ્ટ લેક્ચરની અંદર આ ટોપિકમાં આપણે ડિસ્કશન કરેલું છે એ બધો જ તમારે આન્સર છે કોમેન્ટ બોક્સમાં મૌખિક રીતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. તો પ્રશ્ન એવો છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમણે પાર્લામેન્ટરી બિલ્ડિંગની અંદર છે રાષ્ટ્રીય ચિહ્નની પ્રતિમાનું એક ઉદ્ઘાટન કરેલું છે. તો આ પ્રતિમા છે એની ઊંચાઈ કેટલી હતી? ઓપ્શન તમને આપેલા છે, આન્સર તમારે આપવાનો છે કોમેન્ટની અંદર, અને જેટલું પણ પોસિબલ હોય એટલું મૌખિક રીતે લખવાનો પ્રયત્ન કરવાનો છે આ ટોપિકમાંથી. શરૂ કરીએ આજનો વિડીયો 14મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ જાપાનની સરકારનો પ્રસિદ્ધ પુરસ્કાર છે ઓર્ડર ઓફ ધ રાઇઝિંગ સન ગોલ્ડ એન્ડ સિલ્વર સ્ટાર. આ પુરસ્કારથી કયા ભારતીય વ્યક્તિને સન્માનિત કરવામાં આવેલું છે? ઓપ્શન તમને આપેલા છે. આપણો આન્સર આવશે નારાયણ કુમાર. ઓપ્શન બી આપણો આન્સર થશે નારાયણ કુમાર છે, એમને આ પુરસ્કારથી સન્માનિત કરેલું છે જાપાનની સરકારે. તો ક્વેશ્ચન એવું પણ પૂછી લેશે કે ઓર્ડર ઓફ રાઇઝિંગ સન ગોલ્ડ એન્ડ સિલ્વર સ્ટાર પુરસ્કાર છે, આનાથી નારાયણ કુમારને સન્માનિત કરવામાં આવેલું, આ કયા દેશે સન્માનિત કરેલું છે? તો યાદ રાખજો, જાપાનની સરકારે સન્માનિત કરેલું છે. યાદ હોય જાપાન વિશે તો હમણાં જ જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી છે શિન્ઝો આબે, તો એની ગોળી મારી હત્યા કરવામાં આવેલી હતી. નોરા નામના શહેરની અંદર છે આ એમની હત્યા થઈ હતી. અને બાકી શિન્ઝો આબેની વાત કરું તો ભારત સાથે એનો ઘણા ગાઢ સંબંધો જોડાયેલા છે. 2021ની અંદર છે શિન્ઝો આબે છે એને પદ્મ વિભૂષણ પુરસ્કારથી ભારત સરકારે સન્માનિત કરેલું છે. પદ્મ વિભૂષણ છે આપણો બીજો હાઈએસ્ટ સિવિલિયન એવોર્ડ કહેવાય ભારતનો. બાકી હાલમાં પ્રધાનમંત્રી ત્યાં કોણ છે? ફુમિયો કિશિદા છે. મિસ યુનિવર્સ ડિવાઇન ક્રાઉન 2022, આ પુરસ્કારનું ટાઇટલ કોણે, આ જે ઇવેન્ટ છે એનું ટાઇટલ કોણે જીતેલું છે? તો મિસ યુનિવર્સ ડિવાઇન ક્રાઉન આ ટાઇટલ મેળવેલું છે હાલમાં જ પલ્લવી સિંઘે. ઓપ્શન સી આપણો આન્સર થશે. પલ્લવી સિંઘ છે 2020માં ભારતની અંદર છે તેઓ મિસ ઇન્ડિયાનું ટાઇટલ પણ મેળવેલું હતું પલ્લવી સિંઘે. ઓકે, તો પલ્લવી સિંઘ છે અત્યારે વાત કરીએ તો આ મિસ યુનિવર્સ ડિવાઇન ક્રાઉન 2022નું ટાઇટલ મેળવેલું છે. આ ઇવેન્ટનું આયોજન ક્યાં થયું હતું? સાઉથ આફ્રિકામાં થયેલું હતું. તો કયા દેશનું આ ટાઇટલ મેળવેલું, કયા દેશમાં એમણે આ ટાઇટલ મેળવેલું છે? તો કે સાઉથ આફ્રિકાની અંદર. અને પલ્લવી સિંઘ છે ભારતના ઉત્તર પ્રદેશ રાજ્યના કાનપુરના વતની છે. તો કયા રાજ્યના છે પણ યાદ રાખીશું, ઉત્તરપુર રાજ્યના છે કાનપુરના. ઓકે, અને મિસ ઇન્ડિયાનું ટાઇટલ 2020માં એમને ઓલરેડી મેળવેલું હતું. આ વખતના મિસ ઇન્ડિયાનું 2022નું ટાઇટલ કોણે મેળવેલું છે? યાદ હોવું જોઈએ તમને, શિન્ની શેટ્ટી. શિન્ની શેટ્ટીએ 2022નું મિસ ઇન્ડિયાનું ટાઇટલ મેળવેલું છે. આ ઉપરાંત હમણાં જ વાત કરેલી હતી, મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ કોણ બનેલું હતું? એ બનેલા હતા ખુશી પટેલ, મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ. તો આ પણ યાદ રાખીશું. ઓકે, હાલમાં જ વર્લ્ડ પેપર બેગ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? આ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા માટે થઈને આ દિવસની ઉજવણી પ્રત્યે જાગૃતતા ફેલાવવામાં આવે છે. પેપર બેગ એટલે કે કાગળની થેલી. ઓકે, તો આ વર્લ્ડ પેપર બેગ ડે છે, આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 12 જુલાઈએ કરવામાં આવે છે. 12 જુલાઈએ મલાલા દિવસ પણ હોય છે, તો આ પણ યાદ રાખીશું. અને 12 જુલાઈએ આ દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે, વર્લ્ડ પેપર બેગ ડે. થીમ આની છે ઇફ યુ આર ફેન્ટાસ્ટિક ડુ સમથિંગ ડ્રામેટિક ટુ કટ ધ પ્લાસ્ટિક યુઝ પેપર બેગ. તો આ થીમ મસ્ત અટપટી છે, એકદમ પ્રાસ બેસે એવી થીમ છે, બરાબર. તો વર્લ્ડ પેપર બેગ ડે 12 જુલાઈ ઉજવાય છે, અને એની થીમ પણ આપણે યાદ રાખીશું. અને યાદ હોય તો ભારત સરકારે 1 જુલાઈ 2022 થી સિંગલ યુઝ પ્લાસ્ટિકના પ્રતિબંધ અંગેની ગાઈડલાઈન જાહેર કરેલી હતી, અને આ 1 જુલાઈ 2022 થી અમલમાં મૂકેલું છે. 1 જુલાઈએ જીએસટી દિવસ પણ હતો, આ પણ યાદ હોવું જોઈએ તમને. જીએસટી સંબંધિત બંધારણીય સુધારો કેટલામાં હતો? 101મો હતો, બરાબર. આ બધા જ અગત્યના પોઈન્ટ છે. જીએસટી ક્યારે લાગુ થયેલું ભારતમાં? 2017માં. તો આ બધા જ અગત્યના પોઈન્ટ છે. આવી રીતે તમે એકબીજાને કનેક્ટ કરતા રહેશો દરેક ટોપિકને, તો તમને કરંટ અફેર છે ખૂબ જ ઈઝી લાગવા માંડશે. આગળ જશું. હાલમાં જ વિશ્વના સૌથી લાંબા ડબલ ડેકર વાયાડક્ટ, વાયાડક્ટ એટલે એક પ્રકારનો બ્રિજ જ ગણાય, સૌથી લાંબો ડબલ ડેકર વાયાડક્ટ. હમણાં બતાવું કેવું હોય.
તો વાયાડક્ટ અને સિંગલ કોલમ પિયર્સ છે એનું નિર્માણ કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો ઇન શોર્ટ આનું નિર્માણ વિશ્વનો સૌથી લાંબો છે ડબલ ડેકર વાયાડક્ટ, અને આનું નિર્માણ કરવામાં આવેલું છે મહારાષ્ટ્રમાં. ઓપ્શન એ આપણો આન્સર થશે. ઓકે, ડબલ ડેકર વાયાડક્ટ છે. ખાલી તમે વાયાડક્ટ સર્ચ કરશો તો ગૂગલ ની અંદર કંઈક અલગ આન્સર આવશે, પણ આ વિશ્વનો સૌથી લાંબો ડબલ ડેકર વાયાડક્ટ અને સિંગલ કોલમ પિયર છે એનું નિર્માણ કરવામાં આવેલું છે મહારાષ્ટ્રની અંદર. મહારાષ્ટ્રમાં કઈ જગ્યાએ એનું નિર્માણ થયું છે? તો કે પુણેમાં. હવે સૌથી પહેલા તો આ ડબલ ડેકર વાયાડક્ટ એટલે શું સમજીએ. તો અહીં તમે આ ટાઈપનો બ્રિજ જોવો છો. આ એક પ્રકારનો આખો બ્રિજ જ છે, બરાબર. હવે અહીંયા છે કાર ચાલે છે નીચે, અને ઉપર એક આખું બીજો જ એક માળનો આખો બીજો નવો પુલની ઉપર બીજો પુલ બનાવેલો છે. આ જે બીજો પુલ છે, બરાબર, ત્યાં વચ્ચેની લાઈનમાં અહીંયા મેટ્રો ચાલે છે. દેખાય છે ને? તો આ મેટ્રો ચાલે છે. તો આવી રીતનો 2 માળનો આખો પુલ છે. નીચે ગાડી ચાલે છે અને ઉપર છે મેટ્રો ચાલે છે, બરાબર. વચ્ચેની લાઈનમાં મેટ્રો ચાલે છે. ઇન શોર્ટ હું તમને બતાવું તો આ રીતે કંઈક છે. તો અહીંયા જે છે આ 2 લાઈનમાં ગાડીઓ ચાલે છે અને વચ્ચેની લાઈનમાં એક આખો બીજો જ આખો માળ છે, ત્યાં મેટ્રો ટ્રેન ચાલે છે. તો આને કહેવાય ડબલ ડેકર વાયાડક્ટ, બરાબર. આની લંબાઈ કેટલી છે? 3.14 કિલોમીટર. 3.14 કિલોમીટર. 3.14 આંકડો યાદ આવવો જોઈએ તમને. શેનો છે? પાઈની કિંમત પણ 3.14 થાય ને, બરાબર. અને આનું નિર્માણ કોણે કરેલું છે? આનું નિર્માણ કરેલું છે NHAI, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા. એમના દ્વારા આનું નિર્માણ કરવામાં આવ્યું છે. NHAI ની સ્થાપના 1988 માં થયેલી છે અને એના અધ્યક્ષ અત્યારે કોણ છે? અલકા ઉપાધ્યાય. તો આ પણ આટલી માહિતી આપણે NHAI વિશે પણ યાદ રાખીશું. NHAI કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રાલય હેઠળ. રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રાલયના મંત્રી કોણ? નીતિન ગડકરી. અને એમની લોકસભાની બેઠક નાગપુર જ છે, તો ત્યાંથી આનું ઉદ્ઘાટન કરેલું મહારાષ્ટ્રના નાગપુર ખાતે. હાલમાં જ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા 2022 નું આયોજન કયા રાજ્યમાં કરવા અંગે જાહેરાત કરવામાં આવેલી છે? તો 2022 નો ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા આનું આયોજન થશે ગોવામાં. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ટૂંકમાં IFFI તરીકે ઓળખવામાં આવે છે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાને, બરાબર. આયોજન ગોવામાં થશે. 53મું સંસ્કરણ છે 2022 ના રોજ. કેટલામું સંસ્કરણ છે એવો ક્વેશ્ચન પર પૂછે તો યાદ રાખજો 53મું સંસ્કરણ છે. શરૂઆત આની 1952 માં થયેલી અને ગોવામાં આનું આયોજન થાય છે. તો ગોવા વિશે એક ખાસ અગત્યનો પોઈન્ટ યાદ રાખજો. હર ઘર જલ ધરાવનાર સૌથી પહેલું ભારતનું કોઈ રાજ્ય બનેલું હોય તો એ કયું છે? ગોવા. હર ઘર જલ. ઓકે, તો ભારતનું ગોવા છે સૌથી ભારતનું પહેલું રાજ્ય છે કે જે હર ઘર જલ બનેલું. હાલમાં કયા રાજ્યમાંથી માછલીની 2 નવી પ્રજાતિઓ મળી આવી છે? 2 માછલીની નવી પ્રજાતિ મળી છે તમિલનાડુ રાજ્યમાંથી. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ભારતના તમિલનાડુ રાજ્યમાંથી માછલીની 2 નવી પ્રજાતિ મળી આવી છે. નામ એના તમારી સામે છે, બરાબર. થોડાક અટપટ અને અઘરા છે, પણ 2-4 વખત વાંચશો ત્યારે થોડુંક મગજમાં બેસશે, બરાબર. તો દુસુમેરિયા મોડાકાંડા આ માછલીની પ્રજાતિ છે અને બીજી પ્રજાતિનું નામ છે એરિસોમા અલ્બી માકુલતા, બરાબર. તો આ બંને માછલીની પ્રજાતિઓના નામ યાદ રાખીશું. બાકી હમણાં જ ખબર હોય તો કરોડિયાની એક નવી પ્રજાતિ રાજસ્થાનમાંથી મળી આવેલી હતી અને ગરોડીની એક નવી પ્રજાતિના પ્રાચીન અવશેષ મળ્યા હતા, તો આ મળ્યા હતા અમેરિકામાંથી. તો આ બધું યાદ રાખજો. કરોડિયાની પ્રજાતિ રાજસ્થાનમાંથી મળેલી હતી અને અમેરિકામાંથી છે ગરોડીના પ્રાચીન પ્રજાતિના અવશેષો મળી આવેલા હતા. આ પણ યાદ રાખીશું અને લગભગ 30 કરોડ વર્ષ જૂના હતા. હાલમાં જ ભારતનું પંચાયતી રાજ મંત્રાલય અને સ્વાસ્થ્ય મંત્રાલય એને કયા વર્ષ સુધીમાં ટીબી નાબૂદ કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે? ટીબી નાબૂદ કરવાનો લક્ષ્યાંક છે એ 2025 સુધીનો રાખ્યો છે બંને મંત્રાલય મળીને. તો આન્સર આવશે 2025. ઓપ્શન બી આપણો આન્સર થશે. વર્ષ 2025 સુધીમાં પંચાયતી રાજ મંત્રાલય અને સ્વાસ્થ્ય મંત્રાલય બંને મળીને ટીબીને 2025 સુધીમાં નાબૂદ કરવાનો લક્ષ્યાંક રાખેલો છે. સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા છે. પંચાયતી રાજ મંત્રી છે ગિરિરાજસિંહ. બાકી વિશ્વ ટીબી દિવસ છે એ 24મી માર્ચે ઉજવાય છે અને આ ઉપરાંત બીજો પણ એક લક્ષ્યાંક આ સ્વાસ્થ્યના સંદર્ભમાં યાદ રાખી લઈએ. ઓરી અને રૂબેલા એને નાબૂદ કરવાનો લક્ષ્યાંક ભારત સરકારે કયા વર્ષનો રાખેલો છે? એને નાબૂદ કરવા માટે 2023 નો લક્ષ્યાંક રાખ્યો છે. ઓરી રૂબેલા માટે 23 નો, ટીબી માટે 25 નો. જૂન 2022 માટે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી રૂરબન મિશનની ડેલ્ટા રેન્કિંગ મુજબ છે કયું રાજ્ય પ્રથમ ક્રમ પર રહેલું? આ દર મહિને રેન્કિંગ જાહેર થાય, દર મહિને ક્રમ બદલાય.
તો જૂન માટે ઝારખંડ છે પહેલા ક્રમે રહેલું છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. અને આ પહેલા મે મહિનાની અંદર પણ આવી રેન્કિંગ જાહેર કરવામાં આવી હતી. મે મહિનામાં છે આસામ પહેલા ક્રમે રહેલું હતું. જૂન મહિનાની અંદર છે, જૂનની રેન્કિંગ હમણાં જાહેર થઈ છે, તેમાં ઝારખંડ છે પહેલા ક્રમે રહેલું છે. બરાબર. ઓલ ઓવર રેન્કિંગ ની અંદર વાત કરીએ આપણે, તો એમાં તમિલનાડુ છે પહેલા ક્રમે છે. ઓલ ઓવર, દર મહિનાની નહીં, ઓલ ઓવર રેન્કિંગ ની વાત કરીએ તો અત્યાર સુધીમાં તમિલનાડુ પહેલા ક્રમે છે. અને આ ડેલ્ટા રેન્કિંગ છે, ઓકે, આ ડોક્ટર શ્યામા પ્રસાદ રૂરબન મિશન અંતર્ગત શરૂ કરવામાં આવેલી હતી. અને આ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી રૂરબન મિશન છે એની શરૂઆત 2016 થી કરવામાં આવેલી હતી. અને આ રેન્કિંગ છે એને જાહેર કોણ કરે છે? આ રેન્કિંગ જાહેર કરવામાં આવે છે ગ્રામીણ વિકાસ મંત્રાલય હેઠળ. બરાબર, ગ્રામીણ વિકાસ મંત્રાલય. હાલમાં જ વિમ્બલ્ડન ટુર્નામેન્ટ 2022 નું ટાઇટલ કોણે મેળવેલું છે? બરાબર, જ્યારે પુરુષો કે મહિલાઓની ચોખવટ ના પાડેલી હોય, બરાબર, તો એમાં આપણે પુરુષનું જ સમજવાનું છે. વિમ્બલ્ડન ટુર્નામેન્ટ 2022 એનું ટાઇટલ છે એ હાલમાં જ મેળવેલું છે નોવાક જોકોવિચે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ નોવાક જોકોવિચ છે એમણે વિમ્બલ્ડન ટુર્નામેન્ટનું ટાઇટલ મેળવી લીધું છે. સર્બિયાના ખેલાડી છે. પોતાનું કેટલામું ગ્રાન્ડ સ્લેમ જીત્યું? તો કે 21મું. ઓકે, સૌથી વધુ ગ્રાન્ડ સ્લેમ ધરાવનાર ખેલાડી છે એમાં પહેલા ક્રમે રાફેલ નડાલ છે. બરાબર, બીજા ક્રમે હવે નોવાક જોકોવિચ આવી ગયા, અને ત્રીજા ક્રમે છે રોજર ફેડરર. બરાબર, રાફેલ નડાલ સ્પેનના છે, રોજર ફેડરર છે એ સ્વિટ્ઝરલેન્ડના છે. બાકી મહિલા સિંગલનું ટાઇટલની પણ વાત કરી લઈએ. એ એલેના રિબાકિનાએ મેળવેલું છે. એલિના રિબાકિના એ કયા દેશના છે? કઝાકિસ્તાનના છે. આમ એમનો જન્મ છે રશિયામાં થયેલો છે, પણ એમની નેશનાલિટી કઝાકિસ્તાન છે. તો આપણે યાદ રાખીશું, કઝાકિસ્તાનના છે એલિના રિબાકિના. વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, કયા રાષ્ટ્રપતિ દ્વારા છે હાલમાં જ રાજીનામું આપવા અંગે જાહેરાત કરવામાં આવી છે? કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા? ખ્યાલ જ હોવી જવું જોઈએ તમને, કયા દેશમાં અત્યારે ભારતનો કયો પાડોશી દેશ છે, બરાબર, જ્યાં અત્યારે વિરોધ પ્રદર્શનો થાય છે? એક જ દેશ છે, શ્રીલંકા. બરાબર, પાકિસ્તાનમાં પણ થોડું ઘણું થતું હતું પહેલા, પણ અત્યારે થોડી ઘણી સ્ટેબિલિટી ત્યાં આવી ગઈ છે. તો આન્સર આવશે શ્રીલંકા. શ્રીલંકાના રાષ્ટ્રપતિ છે કોણ હતા? ગોતબયા રાજપક્ષે. તેમણે હવે રાજીનામું આપી દીધું છે. પ્રધાનમંત્રી છે પહેલા મહિન્દા રાજપક્ષે હતા, પછી એમણે રાજીનામું આપી દીધું મહિન્દા રાજપક્ષે વિરોધ પ્રદર્શનોના કારણે. પછી નવા બન્યા હતા, એમનું નામ શું હતું? રાનિલ વિક્રમસિંઘે. રાનિલ વિક્રમસિંઘે. તો આનું હજી કઈ રાજીનામા અંગે જાહેરાત નથી. રાનિલ વિક્રમસિંઘે હજી લગભગ પાવરમાં છે હાલ સુધી, હું વિડીયો રેકોર્ડ કરું ત્યાં સુધી તો, બરાબર, પણ રાષ્ટ્રપતિના રાજીનામાની જાહેરાત આવી ગઈ છે. બરાબર, હાલમાં જ દિલ્હી એનસીઆર એના માટે એક પોર્ટલનું લોન્ચિંગ આવાસ શહેરી બાબતોના કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ કરેલું છે. આ પોર્ટલનું નામ જણાવવાનું છે. પોર્ટલનું નામ છે પરિમાણ. પરિમાણ નામનું પોર્ટલ દિલ્હી એનસીઆર માટે લોન્ચ કરવામાં આવેલું છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર એક ડિફેન્સ પ્રદર્શનીનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું હતું? તો આ નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું હતું. અને લાસ્ટ ક્વેશ્ચન છે આજનો, કે કયા દેશની અંદર છે ડેરેચો નામનું એક વાવાઝોડું આવેલું છે? તો ડેરેચો નામનું વાવાઝોડું આવેલું છે અમેરિકાની અંદર. તો આન્સર આવશે અમેરિકા. તો સમાપ્ત કરીએ આજનો વિડીયો અહીંયા 14મી જુલાઈનો. મળીએ આવતીકાલે 15મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.